પ્રેસ સમાચારોમાં મહેસાણામાં કોરોના કેસ વધતા તંત્ર એલર્ટ થયું છે. ડીડીઓએ જિલ્લાના તમામ ગામના સરપંચોને સૂચના આપી છે. તમામ ગામમાં કોવિડ કેર સેન્ટર શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. દર્દીને તાત્કાલિક ક્વોરન્ટાઇન કરાવી શકાય તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવશે. ગ્રામ્ય કક્ષાએ જ કોવિડ સેન્ટર શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા દરેક સરપંચો અને તલાટીઓને સૂચના આપવામાં આવી છે કે દરેક ગામોમાં પ્રાથમિક લેવલે કોવિડ કેર સેન્ટરો ઊભા કરવામાં આવે. અગાઉ પણ જે કોરોનાની બીજી લહેર હતી એમાં પણ કોવિડ કેર સેન્ટરો ગામડે ગામડે ઊભા કરવામાં આવ્યા હતા. આ વખતે પણ અમે લોકોએ તૈયારી કરી છે. ઉપર સૂચના મુજબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે વાત કરી છે નીચે સુધી કે દરેક ગામોમાં સરપંચો દ્વારા કોવિડ કેર સેન્ટર ઊભા કરવામાં આવે. અમારા ગામમાં પણ અમે કોવિડ કેર સેન્ટર આ વખતે પણ ઊભું કર્યું છે, જેમાં બેડ સાથે ઓક્સિજન અને પ્રાથમિક ઇન્જેક્શન દવાઓની બધી જ તૈયારીઓ અમે લોકોએ કરી છે. જે લોકોને ઘરમાં આઇસોલેટ થવાની અલગ જગ્યા નથી અને ઘરમાં સંકળાશ પડતી હોય, ફેમિલી મોટી હોય, એ લોકોને અહીંયા અમે ક્વોરન્ટાઇન કરીએ છીએ. અગાઉ પણ એ રીતે અમે 15 દિવસ ક્વોરન્ટાઇન કરેલા અને પછી જ્યારે એમનો રિપોર્ટ સારો આવે ત્યારે અમે એમના ઘરે મોકલતા. આ વખતે પણ અમારી તૈયારી ફૂલ કરેલી છે. રાજ્યમાં વધી રહેલા કોરોનાના કેસને ધ્યાનમાં રાખીને વેક્સિનેશનની કામગીરી પર ભાર અપાઈ રહ્યો છે, ત્યારે તાપી જિલ્લામાં કોરોનાની સંભવિત ત્રીજી લહેરને ધ્યાનમાં રાખી વેક્સિનના બુસ્ટર ડોઝને લઈને મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગે અલગ અલગ વિસ્તારમાં 7,000થી વધુ લોકોને વેક્સિન આપવાનું આયોજન કર્યું છે. જિલ્લામાં 2 ડોઝની 100% કામગીરી થઈ હોવાનું આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે. કોરોનાના કેસો વધી રહ્યા છે. કોરોનાના કેસોથી બચવા માટે સૌથી સારો ઉપાય વેક્સિનેશન છે, માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ છે. વેક્સિનેશન માટે આજે અમે એક મહાઝુંબેશ હાથ ધરી છે અને એ મહાઝુંબેશના ભાગરૂપે આજે વ્યારાનગર અને સોનગઢ નગરમાં ઘરે ઘરે જઈને કે સોસાયટીઓમાં જઈને લોકોને 60+ કોમોર્બિડ છે એમને વેક્સિનેશન કરવાની ઝુંબેશ હાથ ધરી છે. તે અન્વયે આજે વ્યારામાં આ જગ્યાએ વેક્સિનેશન ઝુંબેશ હાથ ધરેલી છે. ગઈકાલે 3,000 વેક્સિનેશન થયેલું હતું, આજે 7,000 કરતાં વધારે વેક્સિનેશન કરવાનું ધ્યેય છે. અને તાપી જિલ્લામાં ફર્સ્ટ ડોઝ અને સેકન્ડ ડોઝ બંને 100% કામગીરી પૂર્ણ થયેલ જ છે, એટલે પ્રિકોશન ડોઝ પર અમે મહત્તમ ભાર આપેલ છે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો Zee24 કલાક સાથે.